ના unmuted. હરે કૃષ્ણ દિશા માતાજી. हरे कृष्ण प्रभुजी. હા, મારો સાઉન્ડ ઓડિબલ છે? यस प्रभुजी, क्लियर. ના unmuted. બધાને વિનંતી છે. હરે કૃષ્ણ દિશા માતાજી. हरे कृष्ण प्रभुजी. હા, મારો સાઉન્ડ ઓડિબલ છે? हाँ, यस प्रभुजी. Hare Krishna Prabhuji, audible, loud and clear. Oh, great. Jalpa Mataji, you have joined. Okay, Yes. welcome. So we will have to start. Before start, I think we can have a small bhajan. And we had already had this what you said, kirtan. એટલે we have completed that, so that's not an balance. એક જ મિનિટ હું આ પ્રેઝન્ટેશન કાઢી લઉં છું and then we will what time it is? We have time. Okay, it's sharp 8, right? So I think we should start and then at the end we will take bhajan from Jalpa Mataji, right? So we will try to start on time and okay. તમારા બધાનું ફરીથી હું સ્વાગત કરું છું આ ભગવદ્ ગીતાના 18 દિવસના અદ્ભુત જ્ઞાન યજ્ઞમાં. આ જે જ્ઞાન યજ્ઞ છે ભગવદ્ ગીતાનો એ છેલ્લા લગભગ સવા વર્ષથી ચાલી રહ્યો છે. ગયા 2020માં જૂનમાં આ જે છે એ 18 દિવસનો કોર્સ શરૂ કરવામાં આવ્યો અને એ કોર્સ ખૂબ જ લોકોને પ્રિય થઈ ગયો કારણ કે 18 દિવસમાં રોજે 1 કલાકને ઇન્વેસ્ટ કર્યાથી આપણા જીવન પરિવર્તનની મહામૂલી જે તક આપણને મળે છે તો એના કારણે ઘણા બધા લોકોને આ ગમ્યો અને પછી એને રિપીટ કરવામાં આવ્યો. રિપીટ કરતા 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 આ 18મી બેચ છે. દર મહિનાના સોમવારથી નવી બેચ શરૂ થાય છે. તો એ રીતે આ કોર્સ છે અને રોજ જે 18 દિવસમાં 18 અધ્યાય અને દરેક અધ્યાયના જે નોટ્સ છે તમને ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપમાં આપવામાં આવશે. તો તમને બધાને વિનંતી છે વોટ્સએપ ગ્રુપ જે છે એને તમે કન્ટિન્યુ કરીને એમાંથી જે બી નોટ્સ આવે એ તમે રિફર કરો અને એ સાથે તમે ક્વિઝની લિંક્સ અને બીજા જે બહુ જ મહત્વપૂર્ણ જે એનાઉન્સમેન્ટ્સ છે એ બધા અમે ગ્રુપમાં કરીએ છીએ. દિશા માતાજી જે છે એ આપણા એડમિન છે ઝૂમ અને વોટ્સએપ ગ્રુપ બંનેમાં. તમને કોઈ પણ રીતે ક્યાંય પણ દાખલા તરીકે ક્વિઝ એટેન્ડ કરવામાં અથવા તો બીજી કોઈ પણ ક્વેશ્ચન્સ હોય કાંઈ તકલીફ હોય તો તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે આ જે કમ્પ્લીટ કોર્સ છે એને એવી રીતે બનાવેલો છે કે આપણે વ્યવહારિક રીતે પોતાના રોજબરોજના જીવનમાં આ જે ગીતાનું જ્ઞાન છે એને આપણે કેવી રીતે ઉપયોગમાં લઈ શકીએ એ ધ્યાનમાં રાખીને આ કોર્સ બનાવવામાં આવ્યો છે. અત્યાર સુધી લગભગ 5 લાખથી વધારે રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે આ કોર્સમાં અને દર વર્ષે દર મહિને જ્યારે નવો કોર્સ લોન્ચ થાય છે ત્યારે 25,000થી વધારે રજીસ્ટ્રેશન થતા હોય છે અને લગભગ દિવસમાં 4 અલગ અલગ સ્લોટ્સમાં કોર્સ ચાલે છે. ગુજરાતીમાં 3 સ્લોટ છે. ગુજરાતીમાં સવારે 6 વાગ્યાનો સ્લોટ છે જે બાળકો માટે એઝ વેલ એઝ એડલ્ટ્સ માટે અલગ અલગ ક્લાસીસ છે. બપોરે 3 વાગે બપોરે નહીં સાંજે 7 વાગે બાળકો માટેનો કોર્સ છે અને સાંજે 8 વાગે અગેન એડલ્ટ્સ માટેનો કોર્સ છે. આ રીતે આટલા ટાઈમિંગ્સ ગુજરાતી માટે છે. એ સિવાય બીજી 9 અલગ ભાષાઓમાં એટલે ટોટલ 10 ભાષાઓમાં કોર્સ ચાલી રહ્યો છે અને લાઈફ ટ્રાન્સફોર્મિંગ એક્સપિરિયન્સ છે એકચ્યુઅલી. આમાં મેઇન વસ્તુ એ છે કે આપણે જનરલી જે રેગ્યુલર રીતે વેરી ફાસ્ટ લાઈફ જીવવા માટે આપણે ટેવાયેલા છીએ, રાઈટ? ઇવન ફૂડ બી આપણને ફાસ્ટ ફૂડ જોઈએ એટલે આપણને કોન્સાઇઝ ફટાફટ સમજાઈ જાય એવું ગીતાનું જ્ઞાન જોઈએ. એટલા માટે આ 1 કલાકમાં આ જે છે એ તૈયાર કરવામાં આવ્યો છે કોર્સ. અને એમાં એક વસ્તુ છે કે અત્યાર સુધી આપણે આપણો સમય આપણો ફોકસ આપણું એફર્ટ્સ હંમેશા આપણે ભૌતિક જે આપણું જીવન છે એમાં આપણે ફોકસ કર્યું હોય તો આધ્યાત્મિકતામાં જ્યારે આપણે થોડીક શરૂઆત કરીએ તો ક્યારેક જેને કહેવાય ને કે પેલો ફણગો ફૂટતા પાણી નાખ્યું હોય તો ફણગો ફૂટતા થોડીક વાર લાગે. એટલે ઇટ મે ટેક સમ ટાઈમ. કેટલાક લોકોને પહેલા જ ક્લાસમાં, કેટલાકને બીજામાં, કેટલાકને ત્રીજામાં, કેટલાકને 15મા ક્લાસમાં પણ એમ રિયલાઇઝ થાય કે યસ વોટ આઈ હેવ ઇન્વેસ્ટેડ નાઉ ઇટ ઇઝ ગ્રોઈંગ, નાઉ આઈ એમ ગેટિંગ સમથિંગ. So it depends on individual circumstances, time, place and circumstances. These 3 are important, right?
સો એઝ પર ધેટ ઇટ હેલ્પ્સ, પણ ઇટ ડેફિનેટલી હેલ્પ્સ. કારણ કે આ જે સાયન્સ છે એ કંઈ બહારનું સાયન્સ નથી કે રોકેટ સાયન્સ નથી, એ આપણું પોતાનું સાયન્સ છે. આપણે પોતે આત્મા છીએ અને ઇટ્સ અ સાયન્સ ઓફ સોલ, રાઈટ? સો ઇટ ઇઝ વેરી મચ એપ્લિકેબલ ટુ મી. તો દેટ્સ હાઉ ઇટ વિલ હેલ્પ અસ. અને આ જે કોર્સને વિશે તમને બીજી કાંઈ પણ જો ક્વેરી હોય તો પ્લીઝ ડુ કોન્ટેક્ટ એડમિન, અને ડેલી આપણે કંઈક નવું ને નવું એમાં આપણને જાણવા મળશે. સો ધીસ હાઉ વી વિલ કન્સિડર. અને યસ, દિશા માતાજી, મારી સ્લાઇડ્સ વિઝિબલ છે? યસ પ્રભુજી, યસ પ્રભુજી. યસ, થેન્ક યુ. સો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન મંગલુરુ દ્વારા આ કોર્સ શરૂઆત કરવામાં આવ્યો છે, ભગવદ્ ગીતાને સમજો 18 દિવસમાં. આ જે કોર્સ છે એમાં તમારા બધાનું પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. આ જે કોર્સ છે એ ઇસ્કોનના સ્થાપક આચાર્ય પરમ પૂજ્ય અભયચરણ ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદના ઉપદેશોના આધારે આખો કવર બનાવવામાં આવ્યો છે. જે ભગવાનના જે શુદ્ધ ભક્ત હતા એને એમના દોરવણીમાં એમના આદેશોના, એમના ઉપદેશોના આધારે આની પૂરી પૂર્ણરેખા તૈયાર કરવામાં આવી છે. શ્રીમદ આદિ શંકરાચાર્ય દ્વારા જે શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા વર્ણન કર્યો છે. કારણ કે આપણે ક્યાંય પણ કોઈ મૂવી જોવા જઈએ અથવા હોટલમાં ખાવા જઈએ તો પણ એના રિવ્યુઝ જોતા હોઈએ, રાઈટ? આપણને સમજો નવા સિટીમાં ગયા હોઈએ અથવા તો કોઈ નવી જગ્યાએ જવાનું હોય તો જોઈએ કે આના સ્ટાર રેટિંગ કેટલા છે, બરાબર? સ્ટાર રેટિંગ સારા હોય તો જોઈએ. તો એવી રીતે આપણે જ્યારે 18 દિવસ આમાં ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છીએ તો એમાંથી મને શું મળશે, રાઈટ? તો આપણે એ જાણવું હોય તો આદિ શંકરાચાર્યજી છે, જે સાક્ષાત શિવજીનો અવતાર હતા અને જેમને આખો વૈદિક ધર્મને પુનરુત્થાન કર્યું, એમના જ શબ્દોમાં ભગવદ્ ગીતાનું આ જે મહત્વ છે એ આપણે જોશું. 7 નાના નાના શ્લોકો છે, બહુ જ સરસ અદ્ભુત શ્લોકો છે અને આપણને ખૂબ આનંદ આપે એવા છે. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણોપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. જો કેટલું મોટું એનું ફલશ્રુતિ છે, ફલશ્રુતિ, રાઈટ? કે ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જવાય છે, એટલું એનું મહત્વ છે. ગીતા અધ્યયનશીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. એટલે દેટ ઇઝ ધ ગેરંટી. મલિને મોચનમ પુંસામ જલ સ્નાનમ દિને દિને સુકૃત ગીતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી દે છે, મનુષ્ય જલમાં નિત્ય પોતાને સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માન્વિની શ્રુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળે છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે અનેક વેદો છે, રાઈટ? 4 વેદો, 18 પુરાણો, 108 ઉપનિષદો, આપણે કેટલું વાંચીએ, રાઈટ? પણ આ બધાનો સાર જે છે એ ભગવદ્ ગીતા છે. એ વાંચીએ તો આપણને બધું જ જ્ઞાન મળી જાય, એ સાંભળીએ તો આપણો બેડો પાર થઈ જાય. ભરતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રાદ્રિની શ્રુતમ ગીતા ગંગોદક પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન
પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતામૃતમ મહત. આ ગીતોપનિષદ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે તે ગાય જેવી છે. ભગવદ્ ગીતાને ગાય સાથે સરખાવી છે અને ગ્વાલ બાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયનું દૂધ પીવડાવે છે અને અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. એટલે આપણે બધા જે ભેગા થયા છીએ એ ભગવદ્ ગીતાનું જે અમૃત છે એનું આપણે પાન કરીએ છીએ શ્રી કૃષ્ણજી દ્વારા. અને આ છેલ્લો શ્લોક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાની યાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકોને એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ આતુરતા હોય છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના અને તેના નામનો જાપ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ રીતે ગીતાનું મહાત્મ્ય છે. અને હવે આપણે શ્રીલા પ્રભુપાદને સમજીએ, કારણ કે આ પ્રભુપાદની જે ભગવદ્ ગીતા છે એના આધારે આ જે છે એ કોર્સ તૈયાર કરવામાં આવ્યો છે. તો પ્રભુપાદ કોણ હતા? તો પ્રભુપાદનો જન્મ એક વૈષ્ણવ પરિવારમાં કલકત્તામાં થયો હતો. ગૌરમોહન ડે એમના પિતા હતા. બહુ જ નાની ઉંમરથી એમનામાં જે આ સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ, ભક્તિમય સેવાનું જે વિજ્ઞાન છે એમના લક્ષણો એમનામાં નાનપણથી દેખાતા હતા. અને એમના પિતાશ્રીએ 5 વર્ષની વયે એમના માટે એમને રથયાત્રા કાઢવી હતી એમના મોહલ્લામાં. તો આખો રથ બનાવી આપેલો. અને તમે અહીંયા જે ચિત્રમાં જુઓ છો એ એટલી નાની ઉંમરથી એમને આ જે છે સાયન્સ ઓફ ડિવોશનલ સર્વિસ એમાં એમને પદાર્પણ કર્યું હતું. તો પછી એ લગભગ 22 વર્ષની ઉંમરે એ જે છે એમના ગુરુ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જે છે એમની સાથે એમની મુલાકાત થાય છે. આઈ એમ સોરી. અને એ જ્યારે મળે છે ત્યારે એમના ગુરુ ને એ કહે છે કે આપણો દેશ તો પરતંત્ર છે, તો પહેલા સ્વતંત્રતા મળે પછી આપણે આધ્યાત્મિકતાને ફેલાવીએ. તો એમના ગુરુ કહે છે કે સ્વતંત્રતા પરતંત્રતા એ જે છે એ ઇટ્સ અ ટેમ્પરરી ફિનોમિના એઝ વેલ એઝ લોકલ. એ જ્યાં સુધી આપણે શરીર સાથે કનેક્ટ છીએ એની સાથે છે. આધ્યાત્મિકતા એ આજની તાતી જરૂરિયાત છે. યુ કાન્ટ વેઇટ ટિલ ઇન્ડિયા બીકમ્સ ઇન્ડિપેન્ડન્ટ. યુ હેવ ટુ સ્ટાર્ટ. અને પછી ફરીથી એમને બીજી વાર પણ જ્યારે મળે છે ત્યારે એમને સેમ ઉપદેશ આપે છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ ઇંગ્લિશ જે છે કમ્યુનિટી એમાં તમે ફેલાવો. અને ઇફ યુ ગેટ અ મની એની પોઈન્ટ ઓફ ટાઈમ પ્રિન્ટ બુક્સ, આ 2 આદેશ આપે છે. અને પ્રભુપાદ જે છે એ એમના આદેશને માથે ચડાવે છે. અને ખૂબ જ જેને કહેવાય ને કે સ્ટ્રગલ સાથે 70 વર્ષની ઉંમર થાય છે ત્યાં સુધી હરે કૃષ્ણ ઓકે સો 70 વર્ષની ઉંમર થાય છે ત્યાં સુધી એ ભારતમાં હોય છે અને ભારતમાં પ્રચાર કરવાનો ઘણો પ્રયત્ન કરે છે. અને ભારતના અંદર એ બેક ટુ ગોડહેડ મેગેઝિન પણ ચાલુ કરે છે અને ઘણા પ્રયત્નો કરે છે. પણ પછી 70 વર્ષના થાય છે ત્યારે એમને થાય છે કે મારે મારા ગુરુનો આદેશ પૂરો કરવા મારે જરૂર ઇંગ્લિશમાં ફેલાવવા માટે જવું જોઈએ. અને યુએસ જાય છે. 70 વર્ષે આજે માણસ ઘરની બહાર નીકળતા પણ ગભરાય, ત્યારે ગુરુના આદેશના પાલન કરવા માટે એ જલદૂત નામક એક માલવાહક જહાજ, પેલું ગુડ્સ જે હોય ને ગુડ્સ શિપમાં એ જાય છે. અને ઓન ધ વે જ્યારે રસ્તામાં હોય છે ત્યારે એમને 2 વખત જબરજસ્ત એટેક આવે છે. દરિયામાં જોરદાર તોફાન હોય છે અને એમને જબરજસ્ત એટેક આવે છે. અને ત્યારે કૃષ્ણજીને પ્રાર્થના કરે છે. અનન્ય ભક્ત હતા ને, એટલે કૃષ્ણજીને પ્રાર્થના કરે છે કે હે કૃષ્ણ, હું તમારા હાથની એક કઠપુતળી છું. ઇફ યુ વિશ સો, જો તમારી ઈચ્છા હોય તો મને તમે અમેરિકા પહોંચાડો, અને જો તમારી ઈચ્છા હોય તો મને અહીંયા જ તમે મારો જીવ લઈ લો. રાઈટ? ઇટ ઇઝ સો, આઈ મીન અત્યારે આપણને જીવ જવાનો હોય તો કેટલી દોડાદોડી હોય, નહીં કાંઈ કરીને આપણે બચાવી લઈએ. પણ યુ આર સો ફ્રેન્ક કે નહીં પ્રભુ, તમારી ઈચ્છા હોય, હું તમારી કઠપુતળી છું, આઈ એમ એ પપેટ ઇન યોર હેન્ડ. અને ભગવાન પછી ત્રીજે એમનો પ્રાર્થના પછી તરત આખો સમુદ્ર શાંત થઈ જાય છે અને ત્યાં પહોંચે છે. પણ ત્યાં પહોંચ્યા પછી પણ સફર કંઈ સીધી સરળ હોતી નથી. લગભગ 2 વર્ષ સુધી એ ત્યાં ટોમ્કિન્સન પાર્ક્સમાં
ત્યાં કીર્તન કરતા હોય છે, પણ કોઈ જે છે એ આવતું નથી. પણ ધીમે ધીમે ત્યાં હિપ્પી મુવમેન્ટ હોય છે અને લોકો એમની પાસે આવે છે અને ધીમે ધીમે એટલું મોટું મહાન જેને કહેવાય કે આંદોલન ઊભું થાય છે કે વિશ્વના દરેક દેશમાં એમનું જે આ કેન્દ્ર છે એ ખુલે છે. ઇસ્કોન જે અત્યારે કહેવાય છે, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, એની એ સ્થાપના કરે છે અને કૃષ્ણ ભાવનામૃત એટલે ધ સાયન્સ ઓફ ડેવોશનલ સર્વિસ ટુ કૃષ્ણ, ભક્તિમય સેવાનું વિજ્ઞાન જે છે એ સમગ્ર વિશ્વમાં ફેલાવે છે. તો પછી દેર ઇઝ નો સીનિંગ બેક. અને આજે તમે જુઓ છો વિશ્વના બધા જ દેશોના લગભગ બધા જ પ્રમુખ શહેરોમાં રથયાત્રા નીકળે છે. દેટ ઓલ થેન્ક્સ ટુ શિલા પ્રભુપાદ. આ જે તમને દેખાય છે અત્યારે એ શ્રી શ્રી રાધા ગોવિંદ છે, ઇસ્કોન મંગલુરુ જે છે કે જ્યાંથી આ કોર્સ નિઃશુલ્ક ચલાવવામાં આવે છે. એ કોર્સના જે આપણને પ્રેરણાદાયી શ્રી શ્રી રાધા ગોવિંદ છે, એમના ચરણોમાં પ્રણામ કરી આપણે શરૂઆત કરીએ. આ જે મંદિર છે એ કોકોનટ ગાર્ડન રોડ, ટોલગેટ, કદરી, મેંગલુરુ, કર્ણાટકમાં સ્થિત છે. મંદિરના પ્રમુખ જે છે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા દાસ, જે અહીંયા ફોટામાં દેખાય છે, એ આઈઆઈટી કાનપુરના એલ્યુમની છે અને હી વોઝ એકચ્યુઅલી એન એમ્પ્લોયી ઓફ ઇન્ફોસિસ. અને એટ ધેટ ટાઈમ હી વોઝ કન્સિડર વેરી એલાઇટ પોઝિશન. અને એમને થયું કે નહીં, મારે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવું છે. અને એમને આ જે એમની જોબ હતી ઇન્ફોસિસની એ છોડી અને એમને ઇસ્કોન જોઈન કર્યું અને ત્યારથી અત્યાર સુધી સતત પ્રયત્નશીલ છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન દરેક જણ સુધી પહોંચે. તો આ જે જ્ઞાન જે છે એ જે ભગવદ્ ગીતા યથારૂપના જે રાઇટર છે શ્રીલા પ્રભુપાદ, જે લેફ્ટ સાઈડમાં ઉપરનો ફોટો છે, એમની ભગવદ્ ગીતા દ્વારા આપણને મળ્યું છે. એમના ડાયરેક્ટ ડિસાઇપલ જે શિષ્ય છે એ જયપતાકા સ્વામી મહારાજ, જે વચ્ચે એમનો ફોટો છે. અત્યારે ઇસ્કોન માયાપુર, જે ઇસ્કોનનું આખા વિશ્વનું હેડક્વાર્ટર છે, એના એ હેડ છે અને એમના શિષ્ય જે છે આ નામાનિષ્ઠા પ્રભુ છે. તો આ રીતે જે કહેવાય ને કે પ્રણાલીમાં આવ્યું છે આ નોલેજ. આપણે એવું કહીએ, દાખલા તરીકે દીકરી પરણાવવાની હોય તો આપણે જોઈએ કે એનો જે છોકરો છે એના ફાધર કોણ હતા, એના ફાધર કોણ હતા, એના વી સી ટોટલ આપણે જોઈએ કે ભાઈ ફેમિલી બરાબર છે કે નહીં. અર્લિયર ઇનફેક્ટ હમણાં હજી સુધી પણ મોટા ભાગના જે અરેન્જ મેરેજીસમાં છે આ બધું જોવામાં આવે છે, રાઈટ. તો દેટ્સ હાઉ આપણે જ્યારે કોઈ જ્ઞાન લઈએ તો કઈ પ્રણાલીમાંથી આવ્યું છે એ જોવું જરૂરી છે. આપણે આગળ શિલા પ્રભુપાદની આગળની પણ પ્રણાલી જોઈશું, પણ દેટ્સ હાઉ ઇટ ઇઝ. ઓકે, ભગવદ્ ગીતાનો શો અર્થ છે તો એની સંધિ છૂટી પાડીએ આપણે, સામાન્ય સંધિ. તો ભગવત વત્તા ગીતા, અને ભગવદ એટલે ભગવાન, બરાબર, અને ગીતા એટલે ગીત. તો ભગવાને ગાયેલું ગીત છે. હવે આ જે ગીતા પહેલાનો સમય હતો ત્યારે દરેક વસ્તુ જે છે કે ગાઈને એટલે કવિ કાવ્યમય જે રચના છે એમાં સમજાવવામાં આવતી હતી, એટલે એને ગીત કહેવામાં આવે છે. તો આપણે હંમેશા જ્યારે ગમે તેવી પરિસ્થિતિ હોય, કોરોના હમણાં જ ગયો છે, બરાબર, બહુ જ ખરાબ પરિસ્થિતિ હોય, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે એ ભગવાન મારી જોડે વાત કરો, તમે, મારી સિચ્યુએશન બહુ ખરાબ છે. કરીએ છે કે નહીં, રાઈટ? અને પણ આપણને એવું લાગે ભગવાન તો વાત કરતા નથી, હું આટલું બધું બોલાવું છું. પણ ભગવદ્ ગીતા જે છે એ ભગવાનનો પ્રેમપત્ર છે. એ પ્રેમપત્ર ભગવાને આપણને આપેલો જ છે. અને આપણે શું કરીએ છીએ જનરલી, એને લાલ કપડું વીંટી અને મંદિરમાં રાખીએ અને રોજ અગરબત્તી કરીએ, રાઈટ? ના, પણ આ પ્રેમપત્ર છે એ ખોલીને આપણે વાંચવાનો છે. એ વાંચીએ તો આપણને ભગવાન તરફથી આ બધા જ જે આપણી સમસ્યાઓ છે એના ઉકેલ પ્રાપ્ત થાય. ભગવદ્ ગીતા છે એ લાઈફ મેન્યુઅલ છે. આપણે એક નાનકડી આવી કાર લાવીએ બાળક માટે તો એ કારનું પણ એક મેન્યુઅલ આવે, રાઈટ? કે એમાં ડૂઝ ને ડોન્ટ્સ આવે, પછી કયા કયા કમાન્ડ્સ છે અંદર એ આવે. તો આ બધા જે નાનામાં નાની વસ્તુનું પણ જો મેન્યુઅલ આવતું હોય તો લાઈફ તો કેટલી કિંમતી છે, આપણું જીવન કેટલું કિંમતી છે, એનું પણ કોઈ મેન્યુઅલ હોવું જોઈએ. યસ, એનું મેન્યુઅલ છે. એનું મેન્યુઅલ છે ભગવદ્ ગીતા. તો આપણે આ જે મેન્યુઅલ છે એ ખોલીને આપણે વાંચીએ તો આપણે મેથોડિકલી લાઈફ જીવી શકીએ, રાઈટ? મોબાઈલમાં આવે નવા મોબાઈલ એવરી યર આવતા રહે, અને આપણે દાખલા તરીકે મોટો મોંઘો લાખ રૂપિયાનો મોબાઈલ લાવીએ અને પણ આપણને એમાં ફંક્શન ના આવડતા હોય અને હું એને એક પેપર વેઇટ તરીકે પણ ઉપયોગ કરી શકું, રાઈટ? બટ દેટ ઇઝ નોટ ધ રાઇટ વે. વી હેવ ટુ યુઝ ઇટ ઇન અ એપ્રોપ્રિએટ. એનું જે મેઇન ફંક્શન છે એ પ્રમાણે કરી શકીએ. તો આ જે ભગવદ્ ગીતા આપણે જાણીશું તેનાથી આપણને કેવી રીતે જીવન જીવવું એ ખબર પડશે. હવે આ કઈ ભાવનામાં ભગવદ્ ગીતાને આપણે કોન્ટેક્ટ કરવો જોઈએ? તો આપણી ભાવના શું હોવી જોઈએ? આપણી ભાવના જે છે એ એક ઓપન માઇન્ડ સાથે આપણે આવવું જોઈએ, રાઈટ?
આજે તમે બધાએ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ જેને કહેવાય કે જાણકાર હશો, રાઈટ? ઇવન હાઉસવાઈફ જે હોય છે, ઘર ગૃહસ્થી, એનું પણ નોલેજ હોય કે કઈ કઈ વસ્તુ ક્યાં આગળ પડી છે અને કેવી રીતે બનાવવી, અને કઈ વસ્તુ જેને કહેવાય કે ઘરના કયા કપબોર્ડમાં મૂકી રાખી છે, એ બધું જ એને ખબર હોય, રાઈટ? અને એનું નોલેજ હોય, આખા ઘરના જેટલા વ્યક્તિ હોય એ બધાની માનસિકતા જે છે એને ખબર હોય કે ભાઈ કોને કેવું ભાવે છે, કોને શું ગમે છે, કોને શું નથી ગમતું, એટલે એને પણ એ નોલેજ હોય છે. પછી તમારા મને અમુક લોકો જે ડોક્ટર હશે એને ખબર હશે કે પોતાના ફિલ્ડમાં એને કઈ ટાઈપની એની ઇન્ફોર્મેશન હશે, રાઈટ? તો એવરીબડી ઇઝ સમથિંગ નોલેજેબલ. તમે બધા જ પોતપોતાના ક્ષેત્રમાં હાઈલી નોલેજેબલ હો. પણ જ્યારે આપણે ભગવદ્ ગીતા પાસે આવીએ, કારણ કે આપણે વારે વારે જતા નથી ને, જેમ જેમ આપણે જતા જઈએ ને, દાખલા તરીકે આમાં અત્યારે અમારી સાથે ઘણા બધા લોકો એવા છે કે જે 4th થી 5મી વખત આ કોર્સમાં જોઈન થયા છે, અને આગળ લેવલ 2 ને એનાથી આગળ પણ બીજા બધા લેવલ 3 ને બધા કોર્સમાં જોડાયેલા છે. તો એ રીતે તમે કોન્ટેક્ટ જ્યારે ચાલુ રાખો તો દેન એક કન્ટિન્યુટી રાખે, અને તમને એક ઓપનનેસ છે ને, એક આપણી ક્વોલિટી છે કે ઓપન માઇન્ડ સાથે ક્યાંક જવું એ બહુ મહત્વનું છે. આખી સ્લેટ લખેલી હોય તો એને પછી એની ઉપર નવું લખો તો દેખાય નહીં, પણ સ્લેટ જેટલી કોરી હોય એમ એને ફટાફટ એની ઉપર આપણે કંઈક લખી શકીએ અને વાંચી શકીએ, રાઈટ? તો એ ભાવના સાથે આપણે આવીએ તો આપણને જરૂર નવું જાણવા મળે, અને એ જાણવાનું એવું મળે કે આપણી લાઈફ ટ્રાન્સફોર્મિંગ ફિનોમેના બની શકે, એટલે કે જીવનના પરિવર્તનની ક્ષણ બની શકે, રાઈટ? પછી ગીતાનો હેતુ છે કે શું છે? લાઈફ મેન્યુઅલ છે આપણું. એમાં અલગ અલગ પાસાઓ કવર કરવામાં આવ્યા છે. એમાં છે જીવ છે, એટલે આપણે આત્મા ઉપર છે. પછી પરમેશ્વર પરમાત્મા ઉપર છે. પછી કર્મ, એટલે આપણે જે ક્રિયાઓ કરીએ છીએ એને કવર કરવામાં આવી છે. કાળ એટલે સમય ટાઈમ બતાવવામાં આવ્યો છે. અને છેલ્લું છે પ્રકૃતિ, એટલે આપણું જે નેચર છે આજુબાજુ એ. તો આ 5 મુદ્દાઓને આપણે જાણીએ ને ખરેખર સારી રીતે, તો દેટ વિલ મેક અવર લાઈફ સક્સેસફુલ. એટલું બધું એમાં પાવર છે, રાઈટ? અને ગીતાને સમજવાની પ્રક્રિયા શું છે? જેવી રીતે અર્જુને સમજી, હમ્બલનેસ અને શરણાગતિના ભાવથી. અને એના સમજવાનું પરિણામ શું છે? જીવન ઉત્કૃષ્ટ થઈ શકે અને જીવનના વ્યવહારમાં આપણે એને લાગુ કરી શકીએ આ જ્ઞાનને. તો બેઝિકલી આ જે મહાભારત છે એનો આ ભગવદ્ ગીતા ભાગ છે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. અને કૃષ્ણજી છે એમના જેવા ગુરુ હજી સુધી થયા નથી, રાઈટ? મહાન ગુરુ. તો એમની જે ક્વોલિટીઝ છે એની પાસેથી આપણને શીખવા મળશે. એમનું નામ પાર્થસારથી પણ છે. તો બીજી બધી આટલી બધી ભગવદ્ ગીતા છે, પણ આપણે ઇસ્કોનની જ ભગવદ્ ગીતા યથારૂપ કેમ ઉપયોગ કરીએ છીએ? તો કૃષ્ણનો જે સંદેશ છે એ જે કહેવાય ને ડિસાઇપ્લિક સક્સેશન, જે શિસ્તની અનુગામીની જે અખંડ સાંકળ દ્વારા આવવો જોઈએ. લાઈક જો મોબાઈલનો કેબલ જે છે એમાં જો કંઈ ફોલ્ટ હોય તો મોબાઈલ ચાર્જ થાય નહીં. એટલે આપણે કેબલ જે છે એકદમ જેને કહેવાય ફૂલ પ્રૂફ હોવો જોઈએ. તો એટલે આ જે આપણું નોલેજ જે છે એ ભગવદ્ ગીતા યથારૂપમાં એટલા માટે આવે છે કારણ કે એમાં કોઈ મીઠું મરચું ભભરાવામાં નથી આવતું. આપણે માર્કેટમાં હજારો લાખો ભગવદ્ ગીતા છે, ઘણા બધા લોકોએ ભગવદ્ ગીતા લખી છે, રાઈટ? પણ દરેક લોકોએ એમાં પોતપોતાનું નોલેજ નાખવાનો પ્રયત્ન કર્યો છે, પોતપોતાનું જ્ઞાન બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જ્યારે પ્રભુપાદ જે છે એમને ઇન્દિરા ગાંધીને આ પત્ર લખ્યો તો એમને કીધું કે મારી જે ભગવદ્ ગીતા જે છે એ કોઈ અર્થઘટન વગર છે, એટલે હું મારું કશું એમાં એડ નથી કરતો. આપણે શું છીએ, ભગવાન શું છે, આપણો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતે કાર્ય કરવું એ સમજવા માટેનું આ એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક જાણે કે એક ચળવળ છે, એવું એમને ઇન્દિરા ગાંધીને લખ્યું હતું. તો ગીતા એક વિશાળ પુસ્તક છે. પ્રભુપાદ અહીંયા જે ફોટોમાં દેખાય છે તમે જુઓ, એમના જેટલા આચાર્ય, એમના ગુરુના ગુરુ એમ રીતે કનેક્ટ થાવ તો છેક બ્રહ્માજી અને કૃષ્ણજી સુધી પહોંચે છે. એટલે આખી ડિસિપ્લિન સક્સેશનમાં આવેલી વસ્તુ છે, એટલે રિલાયબલ છે. ગીતા એક વિશાળ પુસ્તક છે. વ્યવસ્થિત અભ્યાસ આપણે કરીએ તો 1 વર્ષ લાગે, કારણ કે એમાં 700 શ્લોક છે, રાઈટ? 700 શ્લોકનું આપણે અધ્યયન કરવું હોય ડિટેલમાં તો 1 વર્ષ લાગે. પણ 18 દિવસમાં આપણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેના જે મુખ્ય વિચારો છે એની ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. અને આપણો ઉદ્દેશ જે છે એ છે કે ગીતાના વધુ ગહન અભ્યાસ માટે તમે તમારી જાતને તૈયાર કરી શકો. સો દેટ્સ વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. દાખલા તરીકે એક આ વૃક્ષ છે, વૃક્ષમાં ઉપર સરસ મસ્ત આંબાનું વૃક્ષ છે અને એમાં મીઠી મજાની કેરીઓ લાગેલી છે, રાઈટ? તો એ કેરીઓ આપણે લાવી હોય તો એક રસ્તો છે કે પથ્થર મારી અને એને તોડીને નીચે લાવવાનો પ્રયત્ન કરવો, રાઈટ? તો એમાં એવું થાય કે પથ્થર ક્યારેક કેરી ઉપર વાગે અને કેરીમાં પણ છેદ પડી જાય, અથવા કેરી તૂટીને નીચે પડે જમીન ઉપર અને જમીન ઉપર પછડાય, એના કારણે પણ કેરી બગડી જાય. તો એ રસ્તો જે છે એ ઇનડાયરેક્ટ રસ્તો છે. એટલે કોઈ પણ વ્યક્તિ ભગવદ્ ગીતા વિશે
પ્રવચન કરવાનું ચાલુ કરે અને પોતાના વિચારો એમાં જણાવે તો એને આ રીતે જેવી રીતે કેરી આપણી બગડી જાય એવી રીતે બગડવાના ચાન્સ છે. પણ દાખલા તરીકે આ 3 વ્યક્તિ છે, એક ઝાડ ઉપર ચડી ગયો છે, એ એક કેરી તોડી રહ્યો છે, બીજી વ્યક્તિને આપે છે, બીજી વ્યક્તિએ લઈને ત્રીજી વ્યક્તિ જે ટોપલો લઈને ઊભી છે એને આપે છે. તો શું થાય, એઝ ઇટ ઇઝ જેને કહેવાય કે ફળ જેવું ઝાડ પર હોય એવું ને એવું જ એ જ કન્ડિશનમાં ફળ જે છે એ ટોપલામાં આવે, રાઈટ. એવી રીતે ભગવદ્ ગીતા જ્યારે આપણે જે ડિસિપ્લિક સક્સેશન એટલે ભક્તોની જે આખી શૃંખલા હોય, ગુરુ પરંપરામાં હોય, એમાંથી જ્યારે આપણે લઈએ તો જે કહેવાય કે એઝ ઇટ ઇઝ સાચામાં સાચો એનો મર્મ મળે. ભગવદ્ ગીતા કેવી છે, સૂર્ય જેવી છે, એટલે આપણને ગમે ત્યાં જાઓ સૂર્યનો પ્રકાશ મળે, રાઈટ. એની સામે બેટરી લઈને જોવા જવાની જરૂર નથી. આપણે ઘરમાં કાંઈ ઢોળાઈ ગયું હોય તો આપણે એને સાફ કરતા હોઈએ છીએ, રાઈટ. એને સાફ કરવું પડે. પણ સૂર્ય કેવો છે કે આપણે ગમે તેવું ગંધાતું પાણી સૂર્યની સામે મૂકી દઈએ, જેવી રીતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં હોય છે, થોડો ટાઈમ રહે તો ઓટોમેટિકલી જે છે એ સેટલ આઉટ થઈ જાય, રાઈટ, તો ક્લીન થઈ જાય. ભગવદ્ ગીતા એવી છે. ભગવદ્ ગીતાની સામે તમે અહીંયા આગળ જે 1 કલાક ઇન્વેસ્ટ કરો છો, ઓટોમેટિકલી આપણી અંદર સેટલમેન્ટ થતું હોય એવું લાગે આપણને. અને આ હું પોતે નથી કહેતો કે એના વખાણ કરવા માટે નથી કહેતો, કારણ પણ ઘણા બધા જે મેં તમને કીધું 5 લાખ કરતા વધારે રજીસ્ટ્રેશન આમાં થયા છે, ઘણા બધા લોકોનો પર્સનલ અંગત અભિપ્રાય છે કે ઇટ હેઝ હેલ્પ. કારણ કે એમાં બોલવા વાળાનું કે સાંભળવા વાળાનું મહત્વ કરતાં પણ ગીતાનું મહત્વ વધારે છે. કારણ કે ગીતાજી જે છે એની અંદર જ સૂર્ય જેટલો જ્ઞાનનો પ્રકાશ છે. ઓટોમેટિકલી એની જ્ઞાનની પ્રકાશથી અને ગરમીથી આપણા અંદરના જે કલ્મસ હોય છે એ સેટલ આઉટ થઈ જાય છે. સો વી ફીલ પ્યોર, એકદમ જાણે નહીને કેવા ફ્રેશ થઈને આવ્યા હોઈએ એવું આપણને લાગે. આપણા મનને આપણે નવડાવતા નથી, એ મનને પણ આપણે ગીતાના અધ્યયનથી એનું સ્નાન કરાવી શકીએ છીએ. તો પહેલો અધ્યાય છે એનું નામ છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું પરીક્ષણ. તો ભગવદ્ ગીતામાં ટોટલ જે 700 શ્લોક છે એમાં 574 શ્લોક શ્રી કૃષ્ણજીએ બોલ્યા છે, એટલે લગભગ 82%. 84 શ્લોક છે અર્જુનજી બોલ્યા છે, લગભગ 12%. 41 શ્લોક સંજયજી બોલ્યા છે, 5.9%, 6%. અને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક બોલ્યા છે. સો આ રીતે શ્લોકોનું વિભાજન છે. અને આમાં એકચ્યુઅલી તમે જુઓ તો આપણે કેવી રીતે પ્રયત્ન કરવો જોઈએ કે તમને પેલી આ ઘટના ખબર હશે કે એક પક્ષી, એક ચકલીના ઈંડા જે છે એ દરિયામાં વહી જાય છે. તો ચકલી જે છે એ ગુસ્સે થાય છે, દરિયાને કહે છે કે તું મને આપી દે પાછા ઈંડા, નહીં તો કે હું તને દંડ કરીશ. તો દરિયો હસે છે. પછી ચકલી ખીજાય છે અને એક જેને કહેવાય કે નાની નાની કાંકરી લઈને દરિયામાં નાખે છે કે હું દરિયાને પૂરી દઈશ. પણ દરિયો હસવા મળે છે. ત્યારે જે ગરુડજી છે એ જોવે છે અને ચકલીનું સાહસ અને એનો જે છે એ જોઈને ખૂબ ખુશ થાય છે અને આવીને દરિયાને કહે છે કે હું તને આખો પી જઈશ જો તું આના ઈંડા પાછા નહીં દેતો. કારણ કે એ પણ પક્ષી રાજ છે ને, એટલે કે હું પક્ષી રાજ છું, હું પક્ષીને થતું અન્યાય ન સહન કરું. અને દરિયો ગભરાઈને બધા જ ઈંડા પાછા આપી દે છે. એટલે વી હેવ ટુ ટ્રાય લાઈક ધેટ. આપણને એવું લાગે કે તમે જ્યારે આ યાત્રામાં આગળ આવશો તો તમને ક્યારેક એવું લાગે કે આ જ્ઞાન છે એ કંઈક જેને કહેવાય કે ડિફિકલ્ટ લાગે છે સમજવું. બટ ડોન્ટ વરી, વી શુડ કીપ ટ્રાઇંગ. અને જ્યારે આપણે પ્રયત્ન કરતા રહીએ તો સ્લોલી આપણને એવો અનુભવ થાય કે ખરેખર આપણને ભગવાનનો આશીર્વાદ અને ભગવાનની પ્રેરણા પ્રાપ્ત થઈ રહી છે. આપણને અંદરથી જ એનું જ્ઞાન જે છે એ ધીમે ધીમે અંતસ્ફૂર્ણાથી લાદવા મળે છે, બરાબર. તો અને કેવી રીતે આપણે એને આત્મસાત કરવું, એના નવા જેને કહેવાય કે જેને આઈડિયાઝ એ પણ તમને શેર કરવામાં આવશે. તો કીપ કન્ટિન્યુ અને ઇટ વિલ હેલ્પ. બીજું છે કે વિશ્વાસ આપણને હંમેશા સોશિયોલોજી, જિયોગ્રાફી, સાયકોલોજી, હિસ્ટ્રી બધામાં વિશ્વાસ હોય છે, રાઈટ. સો વાય નોટ ફોર ટ્રસ્ટ ઇન ભગવદ્ ગીતા, રાઈટ. બધા માટે બહુ જ મહત્વનો છે. એવું નહીં કે મારી કોઈ પણ ઉંમર હોય, બાળકો હોય, યુવાનો હોય, વૃદ્ધો હોય, દરેક માટે આમાં કંઈકનું કંઈક છે. તો આપણે શરૂઆત કરીએ એ પહેલા આઈ વુડ રિક્વેસ્ટ કે તમારામાંથી કોઈને કાંઈ બી ક્વેશ્ચન હોય તો ચેટ બોક્સમાં લખી શકે છે. We may quickly see, otherwise we will start because this was only introduction. Okay, will the session be in Gujarati? Yes, Damayanti Mataji, session ગુજરાતીમાં હશે. Okay, ગુંજન મિસ્ત્રી માતાજી, થેન્ક યુ. અધ્યાય કવર ધીસ, આખો અધ્યાય? હા, એકચ્યુઅલી આપણે મુખ્ય શ્લોકો લઈશું રોજે
અને ડિટેલ અધ્યયન માટે અગેન લેવલ 2 છે. પ્લસ બધા જ શ્લોકોનું પઠન અડધો કલાક પહેલા ચાલુ થઈ જાય છે. એકચ્યુઅલી આવતીકાલે તો વધારે શ્લોક છે, તો એ કદાચ 45 મિનિટ્સ પહેલા ચાલુ થશે. અને જે પ્રીવિયસ બેચીસના જે વોલેન્ટિયર્સ છે, જે સરસ શ્લોકા રેસાઇટ કરે છે, એવા જે સ્વયંસેવકો છે, એમની સેવા આપે છે આ શ્લોકા રેસાઇટ કરવામાં અને એનો ભાવાર્થ વાંચવામાં. તો એ લોકો આખું શિડ્યુલ 18 દિવસનું બનાવે છે અને તમને એ સાંભળવા મળશે જો તમે વહેલા આવી શકો તો. ઓકે, મિસ થઈ જાય તો આનું રેકોર્ડિંગ મળશે. મારી એવી તમને પ્રાર્થના છે કે બને ત્યાં સુધી તમે જે છે કે મિસ ના થાય એવો પ્રયત્ન કરો, કારણ કે એમાં બે ફાયદા છે. એક તો તમે 1-to-1 પ્રશ્ન જવાબ પણ પૂછી શકો છો અને તમે અધરવાઇઝ હું પણ તમને પ્રશ્ન પૂછીને આપણે જેને કહેવાય ને કે એક ઇન્વોલ્વિંગ સેશન બનાવી શકીએ છીએ. સો યસ, તમે ઇન્વોલ્વ થાઓ, દેટ વિલ બી બેટર. અધરવાઇઝ રેકોર્ડિંગ વિલ બી ધેર. વેન વુડ બી ધ ક્વિઝ ફોર ટુડે? ઓકે, ઇમિડિયેટલી આફ્ટર ધ ક્લાસ ઇટ વિલ બી given in the WhatsApp group. તો તમારા WhatsApp ગ્રુપમાં દિશા માતાજી મેસેજ મૂકશે, એમાંથી તમે ક્વિઝ એટેન્ડ કરી શકશો. ઓકે, જીજ્ઞા માતાજી. ઓકે, પંકજ પ્રભુ, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ની ગુજરાતી PDF અવેલેબલ? ગુજરાતી PDF ઇઝ નોટ અવેલેબલ. આઈ વુડ રિક્વેસ્ટ, એકચ્યુઅલી જે સિરિયસ વાંચન કરવા હોય, જો તમને ખરેખર ગહન ઇન્ટરેસ્ટ હોય તો તમારે હાર્ડ કોપી વાંચવી જોઈએ. ઇસ્કોન મંગલુરુની વેબસાઇટ પર મળે છે અને એનો આખો સેટ બી છે. લેવલ 1ના જે 4 પુસ્તકો છે બધા એનો સેટ આવે છે. ઉપદેશામૃત, ઈશોપનિષદ, ભક્તિ રસામૃત સિંધુ, ભગવદ ગીતા. સો ઓલ ઇટ ઇઝ ધેર. Science of self-realization. So you can order. Okay, yes, Manan Bhatt Prabhu. While in school, we were taught that Mahabharata and Ramayana are great poems of India. So is that true? Yes, Darshanji, it is very much true. Okay, so we will start. ભગવદ ગીતાનો પહેલો શ્લોક છે, બહુ જ ફેમસ શ્લોક છે, ઘણા બધા લોકોને તો કંઠસ્થ હશે, આઈ એમ શ્યોર. સો વિલ સ્ટાર્ટ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. આ એક જ શ્લોક એવો છે જે ધૃતરાષ્ટ્ર બોલે છે, રાઈટ? બીજો કોઈ શ્લોક એવો નથી કે જે ધૃતરાષ્ટ્ર બોલે છે. ધૃતરાષ્ટ્ર કોણ હતા? કોઈને થોડું બેકગ્રાઉન્ડ બી ખબર છે કે નહીં? અગર બેકગ્રાઉન્ડ ખબર ન હોય તો દેન થોડુંક જેને કહેવાય ને કે પહેલા અધ્યાયમાં બેકગ્રાઉન્ડ ઘણું બધું આવે છે. સો યુ કેન રેઝ યોર હેન્ડ એન્ડ દિશા માતાજી વિલ અનમ્યુટ યુ. તમે તમારો હાથ અહીંયા આગળ છે ને, ડિજિટલ હેન્ડ, ઘણા લોકોને ઝૂમ ન ખબર હોય, તેમાં એક મોરમાં જઈને તમે ડિજિટલ હેન્ડ રેઝ કરી શકો છો. તો ઇફ યુ કેન રેઝ ધ હેન્ડ, તમને ખ્યાલ હોય તો કે હુ વોઝ ધૃતરાષ્ટ્ર? ધૃતરાષ્ટ્ર કોણ હતા? એનીબડી નોઝ? ટિક 1. યસ, બીના માતાજી. બીના માતાજીને અનમ્યુટ કરશો, દિશા માતાજી? યસ પ્રભુજી. યસ, હા બીના માતાજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હા, પરેશ શાહ બોલ. ઓહો, પરેશ પ્રભુ, બોલો. એ મારી વાઈફ છે, એમાં બંને સાથે જોઈએ છે. ઓકે. ધૃતરાષ્ટ્ર જે છે એ દુર્યોધનના પિતા હતા. યસ, દુર્યોધનના પિતા હતા. પિતા. યસ, અને કૌરવોના પિતા, 100 કૌરવોના પિતા મીન્સ. અને હસ્તિનાપુરના રાજા પણ કહી શકાય, રાઈટ? તો રાજા પણ કહી શકાય. હા હા હા. વેરી નાઇસ પ્રભુ, થેન્ક યુ ફોર જોઈનિંગ અગેન. સો આંધળા હતા, બરાબર? એટલે ખાલી આંખોથી આંધળા નહીં, એ આધ્યાત્મિક રીતે પણ આંધળા હતા. આધ્યાત્મિક રીતે આંધળા કેવા હોય? આપણને તો એ ખબર જ ના હોય કે ભાઈ આંખોના આંધળા તો જોયા, પણ આધ્યાત્મિક રીતે આંધળા એટલે કેવા? તો આધ્યાત્મિક રીતે એટલે એમને એમના પુત્ર પ્રત્યે ખૂબ જ મોહ હતો, રાઈટ? અને એના કારણે એમને બહુ જ જે ગલત થવા દીધું એમના રાજ્યમાં. અને દેટ્સ હાઉ ઈ આખું મહાભારતની લડાઈ એની પાછળનું એક કારણ કહી શકો તો એ હતું એમનો પુત્ર મોહ. એના કારણે યસ, જે દર્શન પ્રભુ લખે છે, હી વોઝ અ પર્સન વિથ મોર એક્સપેક્ટેશન એન્ડ લેસ ક્વોલિફિકેશન. પરફેક્ટ. યસ, રાજપાટનો મોહ, બરાબર છે. વિચિત્ર વીર્ય સન, બોર્ન બ્લાઇન્ડ. યસ, કાજલ માતાજી, બહુ સરસ. સો એ ધૃતરાષ્ટ્ર જે છે એ હવે બોલે છે. હવે આખો સીન જે છે ને એ આપણે સમજીએ. આગળની સ્લાઇડમાં આપણને ફર્ધર આવશે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. બરાબર. સો
ધૃતરાષ્ટ્ર કહે છે, હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? તો આ જે શબ્દો છે આપણે અહીંયા આગળ જોવાના છે. ધર્મક્ષેત્રે એટલે ધર્મક્ષેત્ર કેમ કહેવામાં આવ્યું છે કુરુક્ષેત્રને? કારણ કે કુરુક્ષેત્ર જે છે એ પ્રાચીન કાળથી ઇવન આજ સુધી પણ જે છે એ પવિત્ર ભૂમિ ગણાય છે. અને ત્યાં આગળ જે છે ઘણા ઋષિ મુનિઓએ અનેક જેને કહેવાય યજ્ઞ અને તપ કરેલા છે. એટલે એનું બહુ જ, અને એ ભૂમિ ઉપર એક વરદાન પણ છે, ઇફ ટાઈમ પરમિટ્સ લેટર ઓન વિલ સી, પણ એને ધર્મક્ષેત્ર કહેવાય છે. મામકા અને પાંડવા એટલે દાખલા તરીકે દૂધ હોય, તમે દૂધમાંથી જ્યારે માખણ બનાવો તો છાશ ને માખણ અલગ પડે, બરાબર? એવી રીતે ધૃતરાષ્ટ્ર જે છે આમ તો જોવા જાઓ તો બધા જ કુરુવંશના છે, પાંડવો પણ કુરુવંશના છે અને કૌરવો પણ કુરુવંશના છે, પણ એને ધૃતરાષ્ટ્રે પોતાના ભાઈના દીકરાઓને પોતાનાથી અલગ કરી દીધા કે મારા અને પાંડુના એવી રીતે કરીને અલગ કરી. કેમ કુરુવત? હવે તમારી સામે રસગુલ્લા મૂક્યા હોય તો શું, તમને ભૂખ ખૂબ લાગી હોય, તમને રસગુલ્લા આપવામાં આવે તો તમે શું કરવાના? કોઈને પૂછવાનો પ્રશ્ન છે કે શું કર્યું? તમે ખાવાના હોય, રાઈટ? ઇટ ઇઝ એઝ સિમ્પલ એઝ ધેટ. પણ નહીં, એવું નહીં. એ પૂછે છે કે શું કર્યું? એટલે એને ડાઉટ હતો કે આ જે ધર્મક્ષેત્ર જે છે એ એની અસરના નીચે દરેક ભૂમિનો એક પ્રભાવ હોય, રાઈટ? તમે ત્યાં આગળ રોજ ઘરના એક રૂમમાં અથવા એક ખૂણામાં તમે રોજ જો ભગવાનનું જેને કહેવાય કે ભજન, ધ્યાન, અર્ચન કરતા હો તો તમને જરૂર એ જગ્યા ઉપર કાંઈક જેને કહેવાય કે અનુભૂતિ થાય. આજે એકચ્યુઅલી બહુ બધા કોલ આવે છે કે લોકોને જોઈન કરવું હોય છે અને લોકો કોલ કરતા રહે છે. સો આઈ કીપ રિક્વેસ્ટિંગ કે ભાઈ એમને લિંક મોકલાવો. ઓકે, ભવ્ય પ્રભુ તમે આ જોજો જરા. સો હિયર રસગુલ્લા હોય તો ખાઈએ, તો યુદ્ધની ભૂમિ પર ભેગા થયા તો લડવાના જ હોય, રાઈટ? બટ ધૃતરાષ્ટ્રને ડાઉટ છે કે આ જે ભૂમિ છે બહુ પવિત્ર છે, એટલે અહીંયા જઈને મન ફરી જાય તો કદાચ જો દુર્યોધન એમ કે મારો પુત્ર કે ભાઈ મારે નથી લડવું, પાંડવોનો જ હક છે ને એમને રાજ્ય આપી દે, તો મારું શું થશે? જેવી રીતે મંથરાએ કઈને કાનમાં ભરાવેલું કે જો રામ રાજા બની જશે તો તને તો નોકરાણીની જેમ રાખશે, રાઈટ? તારો પુત્ર ભરત રાજા થાય તો તું રાજમાતા બને, એવી રીતે. તો ધૃતરાષ્ટ્રને એવું થાય છે મારો પુત્ર જો રાજા નહીં થાય તો મારું શું થશે? એવી રીતે એ પ્રશ્ન પૂછે છે. સંજય ઉવાચ દૃષ્ટ્વા તુ પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. તો સંજય કહે છે કે જે દુર્યોધન જે છે એ હવે આવા વચન બોલે છે. તો દુર્યોધનના તમે ચહેરાના હાવભાવ જુઓ તમે તો એ એકદમ ડરેલો લાગે છે. એકચ્યુઅલી જ્યારે આખો સીન થયો એમાં એવું હતું કે ટોટલ 18 અક્ષોણી સેના હતી અને 18 અક્ષોણી સેનામાં 11 પાંડવોની હતી અને 7 અક્ષોણી જે છે એ 11 અક્ષોણી જે છે કૌરવોની હતી અને 7 અક્ષોણી જે છે એ પાંડવોની હતી. તો એકચ્યુઅલી આગલે દિવસ સુધી દુર્યોધનને તેવો કોન્ફિડન્સ હતો કે આ જે યુદ્ધ છે એ તો કલાકમાં પતી જશે, કદાચ મિનિટોમાં પતી જશે. કારણ કે પાંડવો જોડે લડવા કોણ આવે? જેની જોડે જે રાજા હોય ને, જે શાસનમાં હોય ને એની પાછળ બધા આવે. એટલે શાસનમાં તો દુર્યોધન હતો તો એની સાથે જ બધા આવે, પાંડવોની બાજુમાં આવે કોણ લડવા? એને એવો ડાઉટ હતો. બીજું એની પાસે જે ભીષ્મ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય આ બધા જેને કહેવાય ને કે મહારથીઓ હતા, એટલે એને એવું હતું કે પાંડવોનો તો કોઈ ચાન્સ નથી. પણ સવારના એને જોયું તો આ લોકો 7 અક્ષોણી સેના લઈને આવી ગયેલા અને એટલી સરસ રીતે એને સજાવેલી. એકચ્યુઅલી કહેવાય ને ફર્સ્ટ ઇમ્પ્રેશન ઇઝ લાસ્ટ ઇમ્પ્રેશન. તો એ સેનાની ગોઠવણી જેને કહેવાય સ્ટ્રેટેજિક પોઝિશન્સ પર એવી રીતે જબરજસ્ત કરી હતી. ધૃષ્ટદ્યુમ્ન કરીને જે એમનો સેનાનાયક હતો પાંડવોનો, જેને કહેવાય ચીફ ઓફ આર્મી, એને એટલી જબરજસ્ત સેટિંગ કરેલી કે જોઈને હતબરોબ થઈ ગયો, એને ડર લાગ્યો અને દોડતો પોતાના ગુરુ જે છે દ્રોણાચાર્ય એની પાસે જાય છે અને એમને જો એના હાવભાવ કેવા છે એમને કહે છે. પશ્યૈતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમું વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. એટલે અર્જુનને એને દ્રોણાચાર્યને શું કહે છે કે તમે તમારો જે શિષ્ય છે, એકચ્યુઅલી જે પાંડવોનો જે સેનાનાયક હતો ચીફ ઓફ આર્મી, હી વોઝ એકચ્યુઅલી ડિસાઇપલ, એટલે દ્રોણાચાર્યનો જ શિષ્ય હતો. દ્રોણાચાર્યએ જ એમને શીખવાડ્યું હતું
એટલે દુર્યોધન હવે એમને ટોણો મારે છે કે તમે જેને શીખવાડ્યું એ જ હવે આપણી સામે લડવાઈને ઉભો છે, જુઓ કેવી જબરજસ્ત સેના એને સજાવી છે. એટલે આવી રીતે એમને ટોણો મારે છે. અને આ રીતે પછી જે છે યુદ્ધનો આખો સેટિંગ સીન જે છે એ ચાલુ થયો. સરસ શરૂઆત થાય છે અને જે શંખ ફૂંકવાની શરૂઆત થાય છે. પાંચજન્યમ ઋષિકેશો દેવદત્તમ ધનંજય પૌંડ્રમ દત્મો મહાશંખમ ભીમ કર્માવૃકોદર. ભગવાન કૃષ્ણએ તેમનો શંખ ફૂંક્યો. એમનું નામ શું છે? પંચજન્ય. આજકાલ જે છે આપણી ગાડી હોય તો ગાડીનું પણ નામ હોય, બરાબર. નામ પણ એવું ઇન્ડિવિડ્યુઅલ ના હોય. મારા ઘરે પણ સમજો એક કંપનીની ગાડી હોય અને એ જ કંપનીની ગાડી સામેવાળાના ઘરે પણ હોય, એટલે એનું અલગ અલગ નામ ના હોય, બરાબર. પણ એ વખતે તો શંખ હોય, શંખ પણ ઇન્ડિવિડ્યુઅલ હતો. જે ઋષિકેશ એટલે શ્રી કૃષ્ણજી જે છે એમનો શંખ હતો, એનું નામ પંચજન્ય હતું. દેવદત્તમ ધનંજય, જે અર્જુન જે છે ધનંજય કહેવાય છે, એમનું શંખનું નામ દેવદત્ત હતું. પૌંડ્રમ દત્મો મહાશંખમ એટલે જે ભીમ હતા એમના શંખનું નામ પૌંડ્રમ હતું. ભીમકર્મા વૃકોદર. સો એ રીતે નામ હતું. તો આ બધા શંખના નામ જે છે, ભગવાનનો શંખ અને અર્જુનનો શંખ, આ બધાના નામ જાણીને શું ફાયદો? ધીઝ આર ઓલ ડિવાઇન નેમ્સ, યુ નો. આ બધા જે દિવ્ય નામ છે એનો પઠન કરીએ ને તો એના જે ઉચ્ચારો જે છે આપણને બધી જ રીતે, જેને કહેવાય ને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે એ આપણને એક જેને કહેવાય ને બળ પ્રાપ્ત કરે છે. સઘોષોદાત્ત રાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમુલો અપ્યનુનાદયન. અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી ધૃતરાષ્ટ્રના પુત્રના હૃદયને હચમચાવી નાખવાય. તો તમે જુઓ, બંને બાજુથી શંખ વાગે છે, પણ જે પાંડવોના શંખ છે કે જેમાં સૌથી પહેલા શ્રી કૃષ્ણજીનો શંખ છે, તો એનાથી કૌરવોના હૃદય હચમચી જાય છે. એટલે જે અધર્મની સાઈડ છે, જે ભગવાનને આપણે સાથે ન રાખીએ તો આ સંસારનો જે અવાજ છે, આ સંસારના જે અનુભવો છે એ આપણને હચમચાવી નાખે. એટલે દેટ ઇઝ ઓલ્સો વન ઓફ ધ પોઈન્ટ એંગલ વી હેવ ટુ સી, રાઈટ. સેના કોની વધારે હતી? દુર્યોધનની વધારે હતી. સૌથી વધારે મહારથીઓ કોની પાસે હતા? દુર્યોધનની પાસે હતા. ઈચ્છા મૃત્યુનું વરદાન કોને હતું? ભીષ્મ પિતામહને હતું. આ બધા જ પોઝિટિવ પાસા હોવા છતાં એને ડર લાગે છે. વાય? બીકોઝ હી ઇઝ નોટ ઓન અ રાઈટ સાઈડ. એને ભગવાનને નથી સ્વીકાર્યા એને, રાઈટ. અર્જુન ઉવાચ સેનયોરુભયોર મધ્યે રથમ સ્થાપય મે અચ્યુત યાવદેતાન નિરીક્ષે અહમ યોદધુ કામાન અવસ્થિતાન કૈર્મયા સ યોદ્ધવ્યમસ્મિન મરણ સમુદ્યમે. તો અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારા રથને બે સેનાઓ વચ્ચે દોરો, જેથી હું અહીં હાજર રહેલા લોકોને જેઓ લડવાની ઈચ્છા ધરાવે છે તેમની સાથે મારે યુદ્ધમાં લડવાનું છે એને જોઈ શકું. એટલે સીન બે બાજુ બે સેનાઓ ઉભેલી છે અને યુદ્ધ ચાલુ કરતા પહેલા અર્જુન જે છે એવું કહે છે કે મારે જોવું છે કોની સાથે મારે યુદ્ધ કરવાનું છે. આ જે ધૃતરાષ્ટ્રના પુત્રો જે છે, જે લોકો અધર્મી છે, એમને કોણ સપોર્ટ કરવા આવ્યા છે, મારે એ જોવું છે. અને શ્રી કૃષ્ણજી છે એમાં સારથી હતા. આ બધું બેકગ્રાઉન્ડ તમને થોડું ખ્યાલ હશે, એટલા માટે આઈ એમ નોટ મેકિંગ ઇટ મોર ઇન્ટરેક્ટિવ બીકોઝ યુ મસ્ટ બી નોઈંગ ધેટ. એટલે યુદ્ધના વચ્ચોવચ બે સેનાઓની વચ્ચોવચ રથને લઈ જવા માટે શ્રી કૃષ્ણજીને વિનંતી કરે છે અને કૃષ્ણે બંને રહેતા સેનાઓની વચ્ચે રથને ચલાવ્યો. અને કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં હતો અને તેણે શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારી અને ભગવદ્ ગીતા 45 મિનિટ્સમાં 700 શ્લોકો બોલાવ્યા છે. ઓનલી 45 મિનિટ્સ. તમે વિચારો કે આપણે એક વર્ષમાં પણ એનું ગહન અધ્યયન કરવું હોય તો ઘણો બધો આપણને એફર્ટ લાગે, પણ ભગવાને 45 મિનિટમાં બોલીને અર્જુન ત્યાં જ સમજી ગયા છે. એટલે દેટ ઇઝ વોટ ધ ડિવાઇન સ્ટેટસ, યુ નો. અને આખું ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ હસ્તિનાપુર, જે કુરુક્ષેત્રથી ઘણું દૂર છે, ત્યાં આગળ બેસીને રાજ્ય મહેલમાં સંજય જે મંત્રી છે ધૃતરાષ્ટ્રના, એ એમને લાઈવ ટેલિકાસ્ટ બોલીને સમજાવે છે. જેવી રીતે આપણે ટીવીમાં કોઈ મેચની લાઈવ ટેલિકાસ્ટ જોતા હોઈએ એવી રીતે. સો સંજય જે છે એમની પાસે દિવ્ય દ્રષ્ટિ હોય છે, રાઈટ. સંજયને દિવ્ય દ્રષ્ટિ કોણે આપી હોય છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. સંજય પાસે દિવ્ય દ્રષ્ટિ ક્યાંથી આવે છે? દિશા માતાજી, કોઈનો હેન્ડ રેઝ હોય તો યુ કેન ગીવ ચાન્સ પ્લીઝ. પ્રભુજી અમે બોલી શકીએ? યસ, દિશા માતાજી જેને અનમ્યુટ કરે એ બોલે. હરે કૃષ્ણ. હા, વ્યાસ મુનિ. વ્યાસ મુનિ, યસ. થેન્ક યુ માતાજી. શોભા માતાજી. તો તમારી વાત સાચી છે. વ્યાસ મુનિ એમના ગુરુ હતા અને એમને દિવ્ય દ્રષ્ટિ આપી જાય છે તો એમને જોવા મળે છે. અને હવે અર્જુન જે છે એ બંને સેનાઓને જુએ છે
અને હવે આગળ આવે છે, તત્રાપશ્યત સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતુ પુત્રાન પૌત્રામ સખીમ તથા સસુરાન સુરદશ્ચૈવ સેનયોરુભયોરપી. તો અર્જુને બંને પક્ષની સેનાઓ વચ્ચે કોને કોને જોયા? પોતાના પિતા, દાદાઓ, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરા અને શુભેચ્છકોને જોયા. તમે જુઓ કે આપણે ઘરમાં આપણા જેને આપણે આપણા ઘરના કુટુંબીઓ હોય એને 2 શબ્દ કહેવા હોય તો પણ આપણે વિચાર કરીએ 2 વાર, બરાબર? કે નહીં, આ તો મારા પ્રિય છે, સાચું છે પણ કહેવું નથી, કરવું લાગશે, શું કરવું, રાઈટ? ઘણી વાર આપણે સમાજમાં ઘણી વખત આપણે કોઈ વસ્તુને જવા દેતા હોઈએ છીએ, ભલે આમાં હું સાચો છું પણ મારે કહેવું નથી. કેમ? કે સંબંધ બગડે નહીં, યાર, જવા દો ને, આપણે તો કાયમ એમની જોડે રહેવાનું, એવી રીતે. પણ આ તો કેવું છે, આ યુદ્ધ એવું છે કે અર્જુને તો વધ કરવાનો છે, એમને પ્રાણ લેવાના છે, બરાબર? અને આજનો સમય હોય તો ઠીક છે, એ સમય કેવો, જ્યારે દ્વાપર યુગ હતો ત્યારે દ્વાપર યુગમાં તો જેને કહેવાય કે લોકો નીતિમત્તાને અને જેને કહેવાય ને કે ધર્મને ખૂબ માનતા હતા. અને ત્યારે અર્જુને કોની સાથે લડવાનું હતું? પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, દુર્યોધનનો પણ પુત્ર હતો ને એનો પણ પુત્ર હતો, બરાબર? યુદ્ધમાં સસરા, શુભેચ્છકો બધા અહીંયા આગળ જેને કહેવાય કે લડવા માટે આવી ગયા છે. હવે અર્જુન કહે છે, વેપતુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે ગાંડીવમ સ્ત્રંસસ્તેજ હસ્તાત ત્યક્તૈવ પરિદાયતે. મારું આખું શરીર કંપી રહ્યું છે, મારા રૂવાટા છેડેથી ઊભા થઈ ગયા છે, મારું ધનુષ્ય ગાંડીવ મારા હાથમાંથી સરકી રહ્યું છે અને મારી ચામડી જે છે એ બળી રહી છે. આ બધા જે છે શું કહેવાય, લક્ષણો જેને કહેવાય કે અનકોમન નથી, બરાબર? આપણને પણ જીવનમાં ક્યારે ને ક્યારે આવા અનુભવો થાય જ છે, રાઈટ? આપણે પણ ઘણા લોકોને કંઈક સમજો કે બીમારી હોય તો બીમારી અથવા તો મૃત્યુ નજીક હોય ત્યારે પણ આવું થઈ જાય, શરીર કાંપે, રૂવાટા ઊભા થઈ જાય, રાઈટ? અને હાથમાં કંઈ પાલો પકડ્યો હોય ઇવન પાણીનો તો એ પણ પડી જાય, ચામડીમાં બળતરા થાય. આ બધું ધીસ ઇઝ નોટ અનકોમન, બરાબર? તમે જીવનમાં જ્યારે દાખલા તરીકે કોઈ વ્યક્તિ પહેલી વાર ઇન્ટરવ્યુ આપવા જતો હોય તો એને આમાંના લક્ષણો, દાખલા તરીકે આ જે લક્ષણો છે અર્જુનના, એને તમે 105 ડિગ્રીનો તાવ કહો, રાઈટ? તો એટલા નહીં પણ એનાથી થોડા ઓછા 100 ડિગ્રીનો તાવ, 100 ડિગ્રીનો તાવ તો અનુભવ કર્યો જ હોય, રાઈટ? કે ક્યારેક કોઈ જેને કહેવાય કે અચાનક રીતે એવા સંજોગો ઉત્પન્ન થાય કે વ્યક્તિને લડાઈ કરવી પડે, મારામારી બોલવાનું આવી જાય, તો ત્યારે પણ આવા લક્ષણો આવતા હોય છે, બરાબર? તો અને બીજું એક લક્ષણ છે કે જ્યારે વ્યક્તિ આધ્યાત્મિક રીતે પૂર્ણ કક્ષામાં પ્રવેશતો હોય ત્યારે એના પણ રૂવાટા ઊભા થઈ જાય, રાઈટ? ભગવાનના દર્શન થાય તો એવા સમયે પણ આવું બધું થતું હોય છે. પણ આ એક કેટેગરીમાં નથી. અર્જુનને જે થયું છે એ શેના માટે થયું છે? આપણે બધાને એવું લાગે કે ગીતાને આપણે કેવી રીતે કનેક્ટ થઈ શકીએ. તો અર્જુનને આવું થયું છે ને મને આવું થાય, ઇટ ઇઝ ઓકે, બીકોઝ ઇટ ઇઝ અ લાઈફ, બરાબર? જીવન છે, જીવનમાં એવા પ્રસંગો આવવાના છે. અર્જુન જેવો અર્જુન જે છે એને પણ ભલે યોગ માયા હતી ભગવાનની, નહીં તો એ ભગવાનના શાશ્વત પાર્ષદ છે, એમને આવું ન થાય. પણ આ ભગવદ્ ગીતાને જ્યારે જમીન પર લાવી હોય ત્યારે ભગવાને એના માટે જે સુપાત્ર વ્યક્તિને શોધ્યો અને એને આ પરિસ્થિતિમાંથી પસાર કર્યો. એટલે આપણા જીવનમાં પણ જ્યારે ક્યારેક કંઈક આપણને એવું થાય કે બહુ તકલીફ છે, આખા મારા શરીરમાં જેને કહેવાય અંગો કાપી રહ્યા છે અને મને એમ લાગે છે કે મારા જીવનનો આ મોટામાં મોટો ટેસ્ટ છે, તો જરૂર સમજવું કે કૃષ્ણજી આ પરિસ્થિતિ આપણા જીવનમાં એટલા માટે લાયા છે કે આ પરિસ્થિતિથી મને જેવી રીતે અર્જુનને ભગવદ્ ગીતાનું જ્ઞાન લાગ્યું હતું એવી રીતે મને પણ એવું જ્ઞાન મળશે કે જેથી હું ભગવાનની વધારે નજીક જઈ શકીશ, રાઈટ? એવરી ટેસ્ટ ઓફ ધ લાઈફ ઇઝ ધેર ફોર સમથિંગ, વેધર વી પાસ ઓર વેધર વી ફેલ. જીવનનો કોઈ પણ પ્રસંગ હોય એમાં આપણી બહુ જ ખરાબ પરિસ્થિતિ હોય અને આપણને એવું લાગે કે આમાં તો હું ફેલ થઈ ગયો, ફેલ થયા પછી પણ એમાંથી આપણને કંઈક મળતું હોય છે. અને તે શું છે? એ આપણને જે એક્સપિરિયન્સ છે, એ આપણને અનુભવ છે, એ વધારે ભગવાનની નજીક લઈ જતો હોય છે. એટલે અર્જુન જે છે એ આપણા બધાને કહે છે કે અર્જુન પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થયા હતા. જ્યારે આપણે આવી પરિસ્થિતિમાંથી પસાર થઈએ ત્યારે એવું ન માનવું કે આખી દુનિયામાં દુઃખ તો મારે એકલાને જ આવે છે, મારા સંબંધી છે, મારા સગા છે, મારા મિત્ર છે, બધા એને મજા છે અને મને જ તકલીફ છે. મારે કાંઈક કામ કરવું છે ને એમાં 70 રોડા આવે, મારે કાંઈક નવી વસ્તુ લેવી હોય, મારે ક્યાંક ફરવા જવું હોય, મારે ક્યાંક કોઈને કાંઈ આપવું હોય
તો મને એમાં ઘણી મુશ્કેલી આવે. પણ એવું નથી. અર્જુન જેવા અર્જુન જે છે એમને પણ આવી મુશ્કેલીઓ આવે છે. સો ઓલ ઇસ્યુઝ, ઓલ ફેલ્યુઅર્સ આર પાર્ટ એન્ડ પાર્સલ ઓફ લાઈફ. બરાબર. તો આ 3 જણાના જે હાવભાવ છે એની ઉપર આ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય છે. તો આ પહેલો, આ જે 3 જે છે કોણ કોણ હતા, આ ફોટામાં કોણ કોણ છે, કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. દિશા માતાજી વારાફરતી વારા તમે અનમ્યુટ કરજો. આ 3 કોણ છે એનું તમારે જેને કહેવાય કે મને કહેવાનું છે. હરે કૃષ્ણ પ્રભુ. એક તો ભગવાન ધૃતરાષ્ટ્ર છે, એમાં પછી અર્જુન છે અને એક દુર્યોધન. કોણ બોલો છો તમે પ્રભુ? પ્રભુ હું સુશીલબેન બોલું છું બારડોલીથી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુજી. બહુ સરસ, પરફેક્ટ તમે જવાબ આપ્યો છે. સો 3 જણાના મનોભાવ ઉપર આ પહેલો અધ્યાય છે. ધૃતરાષ્ટ્ર જે છે સૌથી પહેલા ડાબી બાજુમાં ઉપર જે છે એમનું તમે હાવભાવ જુઓ કેવા છે. થોડાક જેને કહેવાય ને કે શંકાશીલ અને જેને કહેવાય કે લોભી, એવા ટાઈપના એમના હાવભાવ છે. પછી નીચે દુર્યોધન છે, એના કેવા છે, એ ડરેલો છે, રાઈટ. એના મોઢા ઉપરથી દેખાઈ આવે કે જાણે કંઈક આગ લાગી ગઈ હોય ને ઘરમાં, એવા ટાઈપના એના હાવભાવ છે. અને અર્જુન જે છે એના કેવા હાવભાવ છે, એના આંખોમાં આંસુ છે, એને કરુણા છે. જ્યારે કોઈ સશક્ત વ્યક્તિમાં આંસુ જુઓ, એ કેપેબલ હોય છતાં પણ એનામાં કરુણા જુઓ તો સમજવાનું કે એ સહી રીતે જેને કહેવાય કે ભગવાનનો ભક્ત અથવા તો ધાર્મિક માણસ છે. તો અર્જુન જે છે એને 5 કારણોના કારણે એ જે છે લડવાની ના પાડે છે. એ 5 કારણો આપણે જોઈશું. તો સૌથી પહેલું કારણ છે દુષ્પેટમ સ્વજનમ કૃષ્ણ યુયુત્સમ સમુપસ્થિતમ સિદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ મારા મિત્રોને સંબંધીઓને મારી સામે લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. લડવું છે એવું નથી. એ સુરો હતો. અર્જુન એટલે હી વોઝ અ વેરી વેરી ફોર્મિડેબલ વોરિયર. એને જેને કહેવાય કે આખી કૌરવોની સેનાને 3 વખત પહેલા હરાવેલી હતી. એટલે એવું એને હતું નહીં કે હું નહીં જીતું. બીજું, એને જ્યારે એ ઇન્દ્રના દરબારમાં ગયો હતો ત્યારે એને બધા યક્ષોને હરાવેલા હતા. બધા દેવતાઓ જેને કહેવાય કે ગભરાયા હતા, પણ અર્જુને હરાવી દીધા હતા. ત્રીજું, જ્યારે મહાદેવજી પરીક્ષા કરવા આવે છે ત્યારે મહાદેવજી સાથે યુદ્ધ કરીને મહાદેવજીને જેને કહેવાય કે પરાસ્ત કરીને એમને ખુશ કરી દે છે. મહાદેવજી એમને ખુશ થઈને એને પશુપતાસ્ત્ર આપે છે. એને મતલબ એની પાસે એટલી બધા જેને પ્રમાણપત્રો હતા ને, કહેવાય ને કે તમારા મને ઘણા બધા હાઈલી ક્વોલિફાઈડ છે, રાઈટ. તમારા પાસે એટલા બધા સર્ટિફિકેટ્સ હોય કે દેટ શોઝ દેટ યુ આર કેપેબલ, રાઈટ. યુ હેવ સો મેની થિંગ્સ, યુ હેવ ડન સો મેની થિંગ્સ ઇન યોર લાઈફ, રાઈટ. તો એવી રીતે અર્જુનની પાસે ઘણા બધા ક્વોલિફિકેશન સર્ટિફિકેટ્સ હતા, પણ છતાંય એને અહીંયા આગળ પ્રોબ્લેમ લાગે છે યુદ્ધ કરવાનો. કેમ? તો કે અહીંયા આગળ જે છે એ મારા પોતાના છે. આ જે દાદા છે ભીષ્મ દાદા, હું જ્યારે નાનો હતો, એકચ્યુઅલી આવે છે અંદર ડિટેલમાં કે એ હંમેશા સફેદ વસ્ત્ર પહેરતા. અને અર્જુન કહે છે કે હું જ્યારે નાનો હતો, જ્યારે હું કાદવમાંથી અથવા ધૂળમાંથી આવતો હોઉં, મારા પગ ખરાબ હોય દોડતો દોડતો, તો બી એ મારા પગના કે મારા હાથ ઉપર લાગેલી ધૂળને જોયા વગર સીધો મને ખોળામાં બેસાડી દેતા અને હું એમની સફેદ દાઢીમાં હાથ ફેરવતો. તો એ કહે છે કે એ વ્યક્તિની સામે હું કેવી રીતે લડી શકું? આજે મારા ગુરુ છે જે દ્રોણાચાર્ય, એમને 101 કૌરવો અને અમે 5 પાંડવો અને એમનો પુત્ર અશ્વત્થામા, આ બધાની વચ્ચે હું સૌથી વાલો, રાઈટ. એમને કેટલાય એવા અસ્ત્રો જે છે એનું જ્ઞાન એમને એના પુત્રને ના આપ્યું અને મને આપ્યું. સો હી વોઝ વેરી, જેને લોકોને બહારથી એવું લાગે બાયસ છે, પણ એવું નથી હોતું, રાઈટ. જ્યારે જેની સાથે એક એવી એટેચમેન્ટ જોવે, એને એવું લાગે કે ના આનામાં ડેડિકેશન વધારે છે, તો એને એમ થાય કે મારા પુત્ર કરતાં પણ આને વધારે આપવું, શીખવાડું. તો એવી રીતે આવા લોકોની સામે હું કેવી રીતે લડું? હું નથી જોતો કે આ યુદ્ધમાં મારા પોતાના સંબંધીઓને મારી નાખવાથી હું કેવી રીતે મારું સારું થાય. તો હું રાજ્ય અને સુખની ઈચ્છા જ નથી કરી શકતો. ન કાંક્ષે વિજયમ કૃષ્ણ નચમ રાજ્યમ સુખાની છે. જુઓ, સારા માણસની આ નિશાની છે. પોતે જીતી શકે એવો હોય અને જીતીને બધું રાજ્ય મેળવી શકે એવો હોય તો એ છોડવા તૈયાર છે, રાઈટ. આપણે ઘણીવાર નથી કહેતા કે પ્રેમ રાખવો હોય, સંબંધ રાખવો હોય તો જતું કરવું જોઈએ. આ જતું કરવાની ભાવના જે છે અર્જુનમાં દેખાય છે. આપણે આ એક મોટો પોઈન્ટ છે. ભલે ભગવાન એને પછી કહેશે કે આ તારી નિર્બળતા છે, કારણ કે ભગવાન અર્જુનને જે આ સંદેશ આપશે એ ઇનડાયરેક્ટલી આપણે એમાંથી શીખવાનું આવશે. પણ અહીંયા આગળ અર્જુનના ગુણમાં પણ આને આપણે જોવો જોઈએ કે આ બી એક ગુણ છે, રાઈટ.
હંમેશા હું જીતી લઉં, મારી શક્તિ છે ને હું મેળવી લઉં, પણ શક્તિ હોવા છતાં અને બધા જ મોકો પણ આપણા ફેવરમાં હોવા છતાં જતું કરવાની જો મારામાં તૈયારી હોય તો એ એક દિવ્યતાનો ગુણ છે, રાઈટ? કે દ્રાક્ષ નથી પહોંચાતી માટે દ્રાક્ષ ખાટી છે એમ કરીને નથી છોડવાની, બરાબર? પણ દ્રાક્ષ બીજો કોઈ ખાઈ શકે એટલા માટે દ્રાક્ષ છોડવી છે, તો એ એક મહાનતાનો પરિચય છે. તો અર્જુન કહે છે કે આ બધાને મારીને મારે લડવું નથી. પાપમેવા શ્રેય દસ્માન હત્વૈતાના તયા આતતાઈન તસ્માન હાર્યા વયમ હંતુ ધાત રાષ્ટ્રાન સ બાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખીનમ સામ માધવા. માધવ કહીને બોલાવે છે. જે કૃષ્ણજીને અને અર્જુન જે છે અલગ અલગ નામોથી બોલાવે છે. માધવ એટલે લક્ષ્મીના પતિ. લોકો એવું કહે ને કે લક્ષ્મી મેળવવી હોય તો લક્ષ્મીજીનો ખૂબ લોકો એમની જેને કહેવાય હવન ને યજ્ઞ ને તપ કરતા હોય છે લક્ષ્મીજીનું. પણ અમુક લોકો જે થોડા એમનાથી વધારે હોશિયાર હોય તો એ લક્ષ્મીજીના પતિજી છે માધવ જે છે શ્રી કૃષ્ણ છે એમને ભજે છે. તો કારણ કે લક્ષ્મીજી એમના ચરણની સેવા કરી નથી છોડતા, તો ઓટોમેટિકલી માધવની સાથે લક્ષ્મી આવી જાય છે. તો એવી રીતે માધવ કહીને અહીંયા બોલાવે છે. માધવ એટલે કે જે ઐશ્વર્યોના ભાગ્યના લક્ષ્મીના પતિ. તો એવું એમ એટલા માટે કહે છે કે હું આ બધાને મારીશ તો મારું ભાગ્ય શું એમાં, બરાબર? પોતાના સગાઓને મારીને કોઈ કેવી રીતે સુખી રહી શકે? તો આમાં એક શબ્દ વાપર્યો છે આતતાઈન, જે બીજી લાઈનમાં. તો આતતાઈન એટલે શું? એની ડેફિનેશન, એની વ્યાખ્યા જે છે એ આ 6 વ્યાખ્યા છે. યાદ રાખવા જેવી છે, સમજવા જેવી વ્યાખ્યા છે કે 6 પ્રકારના લોકોને આતતાઈન કહેવામાં આવ્યા છે. એક છે જે ઝેર આપે, બીજા ઘરમાં આગ લગાડે, ત્રીજા જીવલેણ હથિયારોથી હુમલો કરે, ચોથા જે ધન લૂંટે, પાંચમા પોતાની જમીન પર કબજો કરી લે બીજાની જમીન પર, છઠ્ઠા જે સ્ત્રીનું અપહરણ કરે. આવા આક્રમણખોરોને તરત મારી નાખવામાં આવે તો પણ કશું પાપ લાગતું નથી. આવો વેદોનો મત છે, બહુ જ ક્લિયરલી. આને આતતાઈ અથવા આક્રમકારો કહેવામાં આવે છે. ઇવન પ્રેઝન્ટ લો ઓલ્સો ટુ સમ એક્સટેન્ટ જે છે કે તમારા ઉપર હુમલો થાય તો તમે સ્વરક્ષણમાં બચાવમાં તમે સામેના વ્યક્તિને હુમલો કરી શકો છો. સો દેટ હેલ્પ્સ. પણ એનીવે દેટ ઓલ ડિપેન્ડ્સ ઓન એવિડન્સીસ એન્ડ એવરીથિંગ. પણ શાસ્ત્રમાં જે છે એને કોઈ પાપ લાગતું નથી એવું ક્લિયરલી કીધેલું છે. જ્યારે કુટુંબમાં અધર્મ અગ્રણી હોય ત્યારે હે કૃષ્ણ કુટુંબની સ્ત્રીઓ, આ બીજું કારણ કહે છે કે જ્યારે પુરુષો, આટલા બધા પુરુષો જે છે એ યુદ્ધમાં હણાશે તો સ્ત્રીઓ જે છે એ એમના અધોગતિના કારણે જે વર્ણસંકર સંતાનો આવશે તો એના કારણે આખા સમાજની અધોગતિ થશે. તો એવું કે છે કે મને ખબર નથી કે મારે એમનાથી જીતાવવું જોઈએ અથવા મારે એમને જીતવા જોઈએ. તો ભલે ને એ મને મારી નાખે તો બી મારે લડવું જોઈએ નહીં. તો શું સારું શું ખોટું એ ખબર પડતી નથી. સંજય એવ મુક્તાર્જુન સંખ્ય રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સસરમ ચાપમ શોક સંવિઘ્ન માનસ. અને આ રીતે બોલ્યા પછી પોતાનું ધનુષ્ય અને બાણ ફેંકીને અર્જુન રથ પર બેસી ગયો. તેનું મન દુઃખથી ભરાઈ ગયું. પણ આ બધું થવા છતાં પણ મહાભારતમાં અલ્ટિમેટલી વિજય કોનો થયો? રાઈટ? અર્જુનનો વિજય થયો છે. તો એના 9 કારણ છે કે જેના કારણે અર્જુનનો વિજય થયો છે. અત્યારે લડવું નથી પણ ફાઇનલી લડાઈ તો થવાની જ છે. તો એ કયા કયા કારણ છે? તો ક્વિકલી તમે એમાંથી કહી શકો છો. દિશા માતાજી, યુ કેન અનમ્યુટ વન બાય વન સો ધેટ વી. યસ. તો અર્જુનના જીતના 9 કારણો બતાવેલા છે. કયા કયા છે? Oh, I have opened it by mistake. ચાલો શોર્ટ અર્જુન ભગવાન સારથી છે પહેલું તો કારણ. પહેલું કારણ છે ભગવાન સારથી છે. ધજામાં હનુમાનજી. બસ બીજાને ચાન્સ આપીએ. હા બોલો કોણ છે બીજા? પરેશ પ્રભુ છે. હરે કૃષ્ણ. Nobody? હેલો. યસ બોલો પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એનો જે અર્જુનનો ભાવ છે એ સમર્પિત ભાવ છે ભગવાન પ્રત્યેનો. તે એની જીતનું કારણ છે. વેરી ગુડ પ્રભુ, થેન્ક યુ. ઓકે, કોણ બોલો છો તમે? હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બોલો. અર્જુન ધર્મના પક્ષમાં હતો. ધર્મના પક્ષમાં હતો. યસ. ગાંડીવ ધનુષ્ય છે એની પાસે. ગાંડીવ ધનુષ્ય છે એની પાસે. યસ. ઓકે. હનુમાનજી
હા, હનુમાનજી હતા. એની ધજામાં હનુમાનજી હતા. હા, કપિધ્વજ. ઓકે. આ કારણ કોઈએ કીધું નથી. ધર્મક્ષેત્રમાં લડાઈ થતી હતી, રાઈટ? તો ધર્મક્ષેત્ર હંમેશા ધર્મના તરફ જે હોય એને હેલ્પ કરે. સો દેટ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. પછી અર્જુનનો રથ હતો એ અગ્નિદેવે એને ગિફ્ટ આપ્યો હતો. એટલે ગમે તેવા અગ્નિના અસ્ત્રો એની ઉપર છોડે તો રથને કાંઈ થાય નહીં. પછી ધ્વજા ઉપર કપિધ્વજ, જયશ્રી માતાજીએ કીધું એમ. પછી શંખનાદ જે થયો એ જબરજસ્ત પાંડવોની ફેવરમાં થયો, રાઈટ? સો દેટ હેલ્પ કે એમની જે કોન્શિયસનેસ લેવલ ઉપરની જે લડાઈ છે એમાં પાંડવ વિજયી થયા. અને જે શ્રી કૃષ્ણ મોક્ષદા એકાદશી હતી. યસ, મોક્ષદા એકાદશી હતી. યસ માતાજી, બહુ સરસ, થેન્ક યુ. ગાંડીવ ધનુષ્ય હતું એની પાસે. અર્જુન અને દુર્યોધન કહે છે કે આટલા બધા લોકો મારા માટે જીવન છોડીને આવ્યા છે. ધેટ શોઝ કે આટલા બધા લોકો એના તરફથી મરવાના છે. તખ્ત જીવિતા અને મોક્ષદા એકાદશી. અને માધવ ભાગ્યલક્ષ્મી જે છે એ અર્જુનની પાસે છે અને ઋષિકેશ પોતે એના સારથી છે. સો ધીઝ આર ધ રીઝન. પહેલા 6 અધ્યાયમાં ગીતામાં કર્મયોગ આવે છે. કર્મયોગ દ્વારા ભક્તિ અથવા કર્મયોગ. બીજા વચ્ચેના 6 અધ્યાય જે છે ક્રીમ ઓફ ભગવદ ગીતા કહેવાય છે. પ્રભુ સોરી, યસ, લાસ્ટ સ્લાઇડ શો. હા, તમને આ સ્લાઇડ છે ને વોટ્સએપ ગ્રુપમાં મળી જશે. સો તમે નોટ કરવાનું રહી ગયું હશે તો પણ ચાલશે. ઓકે. સો લાસ્ટ વોઝ ઋષિકેશ અને એની ઉપર ભાગ્યની લક્ષ્મી જે છે એમની સાથે હતા. સો મધ્યના 6 અધ્યાયમાં ભક્તિ યોગ છે, છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન યોગ છે. એ રીતે એને બતાવવામાં આવ્યું છે. તો આપણે કોઈ સેન્ડવિચ હોય તો સેન્ડવિચમાં જે તમે જુઓ તો સૌથી વધુ ટેસ્ટ જે છે એ તમને જનરલી વચ્ચે જે આઈટમ છે ચીઝ હોય એનો લાગતો હોય છે. એવી રીતે ભગવદ્ ગીતામાં જે ભક્તિ જે છે એ વચ્ચે સેન્ટ્રલી રાખવામાં આવી છે. 5 વિષયો ભગવદ્ ગીતામાં કવર કરવામાં આવે છે. ભગવાન શું છે, જીવ એટલે કે આપણે શું છીએ, પ્રકૃતિ એટલે આપણી આજુબાજુની જે વ્યવસ્થા છે એ શું છે, કાળ એટલે કે સમય શું છે, કર્મ એટલે આપણા હાથમાં જે છે આ 5માંથી એક જ વસ્તુ છે, કર્મ, બરાબર? તો એ શું છે? એ 5 એસ્પેક્ટ જે છે એમાંથી કવર કરવામાં આવ્યા છે. તો આ રીતે આ જે છે અધ્યાય આપણો ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય કે જેમાં 5 કારણોના કારણે અર્જુન લડવાની ના પાડે છે એ અધ્યાય પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સો ધીઝ આર ધ મેઇન રીઝન્સ કે જેના કારણે આ અર્જુન જે છે એ લડતો નથી. સો કરુણા છે એક, બીજું છે અને આનંદ નથી આવતો. એ કે છે આમાં મને કઈ આનંદ નથી, પોતાના લોકોને મારીને મને શું આનંદ છે. ત્રીજું કે આમાં પાપ લાગશે, ખૂબ પાપ છે, મને જન્મ સુધી જેને કહેવાય કે નર્કમાં રહેવું પડશે. પછી પરંપરાઓનો નાશ થશે અને મને કઈ ખબર નથી પડતી, અનિશ્ચિતતા છે, એ બીજા અધ્યાયમાં આવશે. તો આ રીતે આ અધ્યાય જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. અને આપણે થોડાક પ્રશ્નો પણ લઈશું. મીનવાઇલ આઈ રિક્વેસ્ટ જલ્પા માતાજી કે એક સરસ ભજન સંભળાવે અને ત્યાં સુધી હું ચેટબોક્સમાં પણ જોઈ લઉં છું કે શું મેસેજ છે. તો આઈ વિલ એડ્રેસ ધોઝ ક્વેશ્ચન્સ. ઇટ વિલ બી મેબી 5 minutes ભજન, રાઈટ જલ્પા માતાજી? યસ પ્રભુજી. યસ, થેન્ક યુ. દિશા માતાજી, કેન યુ શેર ધ સ્ક્રીન? Yes. તમે Yes, Mataji. એક સરસ ભજન છે. સો ઓકે. કૃપાચાર્ય ભજનના શબ્દો છે યશોમતી નંદન બ્રજવરુ નાદર, સ્વરૂપ દામોદર દાસ નું લખેલું છે. યસ. પ્રભુજી રિધમ સાથે ટ્રાય કરું છું. યસ, હરિ બોલ.